અનુ, હું જાણું છું અત્યારે આપણા ત્રણેય ઘરમાં જે પરિસ્થિતિ છે, જે ટેન્શન ચાલી રહ્યું છે, એ કાયમ માટે નહીં રહે. ને તારી પરિસ્થિતિ મારા કરતા વધારે કોણ સમજી શકશે? દેવના પપ્પા પણ અભયના જેમ જ, તને તો ખબર જ છે આ બધી વાત. પણ હું તને એ કહેવા માંગુ છું કે પહેલાનો સમાજ બહુ જ આકરો હતો. અરે, વિધવાના પુનઃવિવાહ તો દૂરની વાત રહી, પણ એ વિશે વાત પણ ના કરી શકાતી. મારું આખું જીવન મેં દેવને મોટા કરવામાં જ વિતાવી દીધું, પણ મને એ વાતનો અફસોસ નથી, ગર્વ છે. પણ હા, એ અચૂક છે કે જો મને કોઈ સમજનાર કે દેવનું ધ્યાન રાખનાર કોઈ મિત્ર મળી ગયો હોત ને, તો હું અચૂક એનો હાથ ઝાલી લેત. એકલી સ્ત્રીને મદદ કરનાર હાથ ધીમે ધીમે ઓછા થઈ જતા હોય છે. બધા જ સગા સંબંધીઓ ધીમે ધીમે દૂર થઈ જતા હોય છે બેટા, અને તારી પાસે એવો મિત્ર છે કે જે તને સમજી શકે છે, આધ્યાને સમજે છે. તમારા બંનેનું આ જીવન ધ્યાન રાખી શકશે, અને આધ્યાને પણ એ ગમે છે, અને એને સામે ચાલીને તારી સામે હાથ લંબાવ્યો છે. એનો હાથ ઝાલી લે બેટા. વિદ્યા મેડમ, જુઓ, હું તમારી અને દેવશ્રી સરની બહુ જ રિસ્પેક્ટ કરું છું, અને મને ખબર છે કે મારા કરતા દેવર્ષિ સર સાથે આધ્યા વધારે અટેચ છે, પણ શું એ આજીવન મિત્ર બનીને જ એને પ્રેમ ના આપી શકે જે પ્રેમ એ બાપ બનીને આપવા ઈચ્છે છે? અનુ, તે ક્યારે બધી મમ્મીઓને એવી ફરિયાદ કરતા સાંભળી છે કે આખો દિવસ બાળકોને અમે સાચવીએ છીએ, પણ જ્યારે પપ્પા કામેથી આવે ને, ત્યારે પપ્પા પાસેથી એટલો પ્રેમ મળે છે કે જાણે મમ્મીનું કોઈ અસ્તિત્વ જ ના રહ્યું હોય. એ એટલા માટે કારણ કે મમ્મી આખો દિવસ હોય છે અને પપ્પા થોડા સમય માટે. મમ્મીઓનો માર, મમ્મીઓનો ગુસ્સો અને સ્કૂલની ફરિયાદો, સ્કૂલના ઝઘડા અને મિત્રો સાથેનો ઝઘડો, આ બધી જ વસ્તુઓ એ લોકો જ્યારે થોડા સમય માટે પપ્પાને મળે છે ને, ત્યારે બધું જ ભૂલી જતા હોય છે. અને બાળકો એ પ્રેમ મળ્યા પછી બીજા દિવસ માટે આ બધું જ ફેસ કરવા માટે તૈયાર થઈ જતા હોય છે. તો બેટા, એ જે રિફ્રેશ બટન પપ્પા પાસે હોય છે ને, એ મિત્રો પાસે ના હોય. પણ વિદ્યા મેડમ, અત્યારે જે રીતે આજે સાથે રમે છે, એને સાચવે છે, એવું જ આજીવન ન કરી શકે. કેટલો સમય? હા, આધ્યાને દેવ સાથે રમતા જોઈને પ્રભાબેને અને પ્રતાપભાઈએ શું કર્યું એ તો તે જોયું જ ને બેટા. આવી પરિસ્થિતિમાં તને લાગે છે કે એ લોકો આધ્યાના ઘરને બહાર પણ જવા દેશે? અનુ, મને ખબર છે જ્યારે દેવ નાનો હતો ત્યારે કેટલા સવાલો કરતો. આધ્યા પણ નાની જ છે ને, એને પણ સવાલો ઉઠતા જ હશે ને બેટા. અને ઘણા સવાલોના જવાબો તારી પાસે હશે પણ નહીં. બાળકોના ઉછેર માટે માં અને બાપ બંનેના પ્રેમની જરૂર હોય છે બેટા, અને આ બેમાંથી કોઈ એકનો પણ પ્રેમ જો એમને ના મળે ને, અને ખાસ કરીને આ ઉંમરમાં જો એમને બેમાંથી એકનો પણ પ્રેમ ના મળ્યો ને, તો એ બાળક ડિપ્રેશનમાં જતું રહેતું હોય છે બેટા, અને એને પોતાને પણ ખબર નથી હોતી એવી વિચારો અને એવી ગ્રંથિઓ પોતાના મગજમાં બેસાડી દેતા હોય છે, જેમાંથી એ લોકો આ જીવન બહાર નથી આવી શકતા. કારણ કે દેવ જ્યારે નાનો હતો ત્યારે એના પપ્પાના ના હોવાને લીધે એને સ્કૂલમાં બધા ચીડવતા હતા, અને એ કારણે એને બહાર બધી જ જગ્યાએ કોઈના પણ સાથે વાત કરવાનું છોડી દીધું હતું. અને અહીંયા પણ એ તમારા પરિવાર સાથે અને એમ કે સિવાય કોઈની પણ સાથે એ વાત નથી કરી શકતો. બેટા, દેવને તો હું પપ્પાનો પ્રેમ કે સુખ ના આપી શકી, પણ હું ઈચ્છું છું કે આધ્યાની સાથે એવું ના થાય. આધ્યા એ પ્રેમ અને એ સુખથી વંચિત ના રહે,
ના બેટા, હમણાં નહીં. તું તારા મનથી નિર્ણય લે, અને અમે તને કોઈ એ નિર્ણય લેવામાં ફોર્સ નહીં કરીએ. હા, પણ એટલું અચૂક ઈચ્છીશ કે તું સાચો નિર્ણય લે. અરે, મારી હયાતીમાં તો તને આટલી બધી તકલીફ પડતી હોય તો મારા ગયા પછી તારું શું થશે? બેટા, એટલે કહું છું, તમે તું આધ્યાની દ્રષ્ટિથી વિચારવાનો પ્રયત્ન કર. અને એક બાપ જે હક આપી શકે, મિત્ર ના આપી શકે. વિચાર કર કે દેવર્ષિ આપણા જીવનમાં ખુશી લઈને આવ્યો છે. એ અચાનક આ ગામમાં આવ્યો, અનેક મુસીબતો છતાં એ ટકી રહ્યો. આપણી આધ્યાને મિત્ર બનાવી આપણા બધા સાથે અળીમણી ગયો. એ આ સંકેત છે બેટા, ઐશ્વર્ય સંકેત છે. આ કુદરતના સંકેતનો તો વિચાર કર બેટા. પણ એક વાત માની ગઈ છે કે દરેક વ્યક્તિને જીવન સાથીની જરૂર પડે છે, અને એ જીવન સાથીના સ્વરૂપમાં તને દેવર્ષિ જેવી વ્યક્તિ મળતી હોય તો ખોટું શું છે? મારે દીકરી ના જીવનની એની ખુશીની ભીખ માંગું છું. શું વિચારે છે અનોખી? મને નથી સમજાતું હું શું કરું. મને મારો મનનો અવાજ જ નથી સંભળાઈ રહ્યો, એટલે જ તો હું આવી છું તને તારા મનનો અવાજ સંભળાવવા માટે. શેની ભીખ લાગે છે તને આટલી બધી? હા, અને કોનાથી? જો હું દેવર્ષિ સર સાથે લગ્ન કરીને અહીંયાથી જતી રહીશ, પછી કાકા, દીપકભાઈ, મગર આ બધું કોણ સંભાળશે? અભય પાસે પણ તો બીજો રસ્તો નહોતો જ ને, છતાં પણ એ ગયો પછી બધું ચાલે જ છે ને. એવી રીતે તું જતી રહીશ ને તો પણ ચાલશે જ. કોઈના વગર કઈ જ અટકતું નથી. અને પ્રેમ, પ્રેમ પણ તો હોવો જોઈએ ને. હું દેવર્ષિ સરની દ્રષ્ટિએ જોતી જ નથી, પણ આદ્યા તો દેવર્ષિને એના પપ્પા તરીકે જુએ છે ને. જોયું ને આજે ગાર્ડનમાં કેટલી સરસ રીતે રમતા હતા બંને જણ. હા, પણ મારી લાગણીઓનું શું? જીવનમાં આપણે આપણા નક્કી કરેલા સિદ્ધાંતો મુજબ જ ચાલીએ એ સારી વાત છે, પણ જીવન એ કઈ ચોપડીઓમાં લખેલા ગણિતના સમીકરણ જેવું નથી હોતું. એ સમુદ્રમાં ઉછળતી અસંખ્ય લહેરોની માફત અસંતુલિત અને અકળ છે. જીવનમાં ક્યારે આપણને ત્રિવેટે લાવીને મૂકી દેશે ને, એની આપણને પણ નથી ખબર હોતી. અને એટલે જ અમુક નિર્ણયો આપણે પોતાના માટે ને પોતાનાઓ માટે લેવાના હોય છે. મમ્મી, ઓ દેવ સાથે ગાર્ડન માં રમવા ગઈ એકલા બધું થયું ને? ના બેટા, જો આમાં તારો કોઈ જ વાંક નથી. તો મમ્મી, નાનો દાદોની સામે હાથ જોડીને કેમ ઉભા હતા? બેટા, અમુક વાત છે ને તને અત્યારે નહીં સમજાય. તું મોટી થઈશ ને પછી જ સમજાશે.
મમ્મી દાદુને તો સમજાય છે ને, તો દાદુએ નાનું સતાવું કેમ કર્યું?